નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આઇકોનિક ફંડામેન્ટલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 ગણિતમાં ચેપ્ટર 1 સંખ્યા પરિચયમાં સ્વાધ્યાય 1 જોઈશું. જો સ્વાધ્યાયની શરૂઆત કરતાં પહેલાં જે કહેવાય ને ચેપ્ટર સંખ્યા પરિચય, એનું આપણે જે બેઝિક માહિતી છે જેમ કે થિયરિકલ માહિતી કહેવાય, એનો ભાગ 1 એ આપણે પહેલાં જોઈ ગયેલા છીએ. આજે આપણે સ્ટાર્ટ કરીશું સ્વાધ્યાય 1.1. જો એમાં પછી કે ઉદાહરણમાં યાદ રાખવામાં કંઈક ડેટા આપેલા છે. શું છે કે 100 બરાબર કેટલા થાય? 10 10 બરાબર. 100 એટલે કઈ રીતે લખાય? આપણે 100 એટલે રીતે 100 લખાય. એને બીજી રીતે લખવું હોય શું લખાય? 10 10 10 બરાબર. એવી રીતે આગળ 1000 છે એને બીજી રીતે લખવું કઈ રીતે લખાય? 10 100 અથવા 100 10. 100000 છે એને કેટલા કહેવાય? 100000 અથવા 1100. તો જો આ બરાબરની આજુબાજુ બંને છે સંખ્યા છે, એનો મતલબ શું થાય કે આ 100000 લખેલા છે અને 100000 આ પણ કેટલા થાય? 100000. આ કેટલા છે? 100000 100. એનો મતલબ શું થાય? આ પણ 100000. એવી રીતે આગળ 1 કરોડ છે બરાબર કેટલા થાય? 100000. તો જો 100000 પછી બીજા 100 ત્રીજા 100 એમ કરીને કેટલી વખત કરીએ તો 1 કરોડ થાય, 10 વખત થાય તો 1 કરોડ થઈ જાય. એટલે આગળ જુઓ દાખલા નંબર 1, એમાં એક આપેલું છે. શું છે? 100000 બરાબર ખાલી જગ્યા 10000. તો જુઓ અહીંયા લખીએ આપણે 100000 છે આવી રીતે બરાબર ખાલી જગ્યા 10000. તો જુઓ 10000 છે, 10000 તો આને સરખા કરવો હોય બંને બાજુ બરાબર છે ને વચ્ચે, તો બંને સંખ્યા સરખી કરવી હોય આને કેટલા વાળી ગુણવા પડે? 10 વાળી ગુણીએ. તો જુઓ એક બિંદુ પાછળ જતું રહેશે કેટલા થશે? જો 1 2 3 4 મિનિટ પહેલાંથી છે જ, તો 4 લખ્યા, આ 10 નું 1 આ બધું જાય થઈ ગયા 100000. તો પછી કેટલા ઉમેર્યા? 10 જ ઉમેર્યા ને. પછી શું લખાય? 10 ફરીથી જુઓ 100000 બરાબર 10 10000. 10000 જુઓ 1 વખત 10000, બીજી વખત 10000, ત્રીજી વખત 10000, એમ આગળ જતાં જતાં કઈ વખત? 10મી વખત. એટલે ટોટલ 10 વખત થયા 10000. તો જો 10 20 30 40 એમ ઉમેરતા જઈએ તો છેલ્લા કેટલા થાય? 100000 થઈ જાય. તો આગળ જુઓ 1 મિલિયન છે, 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100000. હવે 1 મિલિયન એટલે કેટલા લાખ થાય? અહીંયા આગળ છે ને, જો 1 મિલિયન છે બરાબર ખાલી જગ્યા 100000, તો 1 મિલિયન બરાબર કેટલા થાય? 10 લાખ. અહીંયા શું પૂછ્યું છે? 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100000. જો 1 મિલિયન એટલે, જો 1 મિલિયન બરાબર 10 લાખ છે તો આપણે કેટલા કરવાના છે? 100000. જો 100 અને પછી 1000 છે તો કેટલા કરવા પડશે? 10 વખત. આગળ 1 કરોડ છે, 1 કરોડ બરાબર ખાલી જગ્યા 10 લાખ. તો જો અહીંયા જેમ કર્યું હતું ને 10000 અને લાખ માટે, અહીંયા જુઓ 10 લાખ છે, 10 લાખ કેટલી વખત કરીએ? 10 10 ઉમેરીએ તો 1 કરોડ થાય 10 વખત. આગળ 1 કરોડ બરાબર ખાલી જગ્યા 1 મિલિયન. તો જો 1 મિલિયન બરાબર કેટલા લાખ થાય? 10 લાખ થાય. તો જો 10 લાખ 10 લાખ એમ કેટલી વખત કરીએ તો 1 કરોડ થાય 10 10 મિલિયન. જો 1 મિલિયન એટલે 1 મિલિયન બરાબર 10 લાખ થાય. તો 1 કરોડ બરાબર 100 લાખ થાય. તો જો 10 10 10 એમ કરીએ તો 1 કરોડ થઈ જાય. તો થાય ને 1 કરોડ બરાબર 10 મિલિયન. તો જો આગળ દાખલા 2 માં શું આપેલું છે? યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરી સંખ્યા લખો, મતલબ કે સંખ્યા શબ્દોમાં આપેલી છે એને આપણે શું કરવાનું છે? અંકમાં લખવાની છે. જો શું લખેલું છે? 73,75,307 કઈ રીતે લખાય એને? જો 73 લાખ પછી 75,000 75,000 પછી કેટલા છે? 300,307 થઈ ગયા. જો ફરીથી 73 લાખ પછી 75,000 થઈ ગયા 307.
આ ભારતીય પદ્ધતિ પ્રમાણે જો બે નંબરમાં શું લખેલું છે 9,05,41 બરાબર. તો જો અહીંયા કેટલા હતા, એકમ દશક 100,000 10,000 પણ લાખ પછી 10 લાખ પછી કરોડ આવશે ને. તો જો શું લખાય 9 કરોડ પછી 5 લાખ એટલે 0,5. આ લાખનું કોલમ પત્યું, હવે 1,000નું કોલમ અહીંયા નથી એટલે અહીંયા શું થાય 0,0. આગળ કેટલા છે, ખાલી 41 એટલે 0,41 થઈ ગયા. જો 9,05,41 બરાબર. આગળ શું છે ત્રણ નંબરમાં, 7,52,21,283. તો જો આમાં બધા અંક આપેલા છે, તો જો કરોડની જગ્યાએ 7 પછી કેટલા છે 52 લાખ, તો 52 લાખ બરાબર. પછી કઈ આગળ શું છે 21,000, તો જો 21,283. જો ફરીથી એક વાર ચેક કરી લો, 7 કરોડ 7 લખ્યા પછી 52 લાખ 21,283. આગળ જુઓ આ શેમાં આપેલું છે, મિલિયનમાં 1 મિલિયન બરાબર કેટલા થાય 10 લાખ એટલે ડાયરેક્ટ આવી રીતે ચાલુ થાય. શું લખેલું છે 58,423,302. તો જો 58 મિલિયન લખ્યા કેટલા છે 423,000. આગળ કેટલા છે 302 લખાય આ રીતે. આગળ 5 નંબર શું છે 23,30,010. તો જો 23 લાખ કેટલા છે 30,000 કેટલા છે 10 0 10. તો જો આ જેમ આખી સંખ્યા આપેલી છે ને આ 3 નંબરમાં, તો આપણે ભૂલ પડવાના ચાન્સ બહુ ઓછા હોય. પણ આ જુઓ આ કેટલા છે 9,05,41. તો વચ્ચે આ જે 3 0 આવી જાય છે, અહીં 1,05 લખવું પડે, એમાં ભૂલ પડવાના ચાન્સ વધી જાય. હવે આગળ દાખલા નંબર 3 શું લખેલું છે, અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને શું લખ્યું, યોગ્ય રીતે અલ્પવિરામ મૂકવાના અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. જો સંખ્યા આપેલી છે એને આપણે બધા જાણીએ છીએ ને, સૌ પહેલાં જો સંખ્યા કોઈ પણ હોય, જો આવી રીતે છે આપણે બધાને ખબર છે, પહેલો અંક કયો હોય એકમ, પછી દશક, 100,000 10,000 લાખ. આમ જમણી બાજુથી ગણતા ગણતા ડાબી બાજુ સુધી જઈએ છીએ, તો બસ એ વસ્તુ શેમાં કરવાની, સંખ્યા આપેલી છે. તો જો કઈ સંખ્યા છે આ રીતે 87 59 57 62 થઈ જાય સંખ્યા. હવે શું કરવાનું, આપણે જમણી બાજુથી ડાબી બાજુ તરફ જવાનું અને યોગ્ય રીતે અલ્પવિરામ મૂકવાના. તો જો એકમ દશક 100 પછી અલ્પવિરામ 1,000 10,000 અલ્પવિરામ 1,00,000 10,00,000 અલ્પવિરામ શું થાય કરોડ. જો એકમ દશક 100 1,000 10,000 1,00,000 10,00,000 અને કરોડ વાન શું કરવાનું, શબ્દોમાં લખવાના. તો જુઓ શું લખાય પહેલાં 8 કરોડ પછી કેટલા છે 75 75 લાખ પછી કેટલા છે 95,000 95,000 કેટલા છે 762 762 થયા. એ રીતે આગળ કઈ સંખ્યા છે બીજી, 85 46. જો સંખ્યા ડાયરેક્ટ આપેલી હોય અને પછી અલ્પવિરામ મૂકેલા શબ્દો લખવાનો તો ડાયરેક્ટ લખી જાય, પણ આપણે સંખ્યા આપેલી છે, યોગ્ય અલ્પવિરામ મૂકવાના છે ને પછી લખવાનું છે, એટલા માટે આપણે સંખ્યા લખવી પડે પછી અલ્પવિરામ મૂકવાનું. જો જમણી બાજુથી એકમ દશક 100 1,000 10,000 1,00,000 10,00,000 જો આમાં કરોડવાળું નથી, અહીંયા પતી જાય છે. જો કેટલા છે 85 લાખ બરાબર. જો 85,46,000 85,46,283 થઈ ગયું. આગળ શું લખેલું છે 999,000 46. હવે જુઓ
एकम दशक सौ हजार दस हजार लाख दस लाख करोड़ तो थाय शू लखे पहला नौ करोड़ पची नव्वाणु जो नौ करोड़ नव्वाणु लाख हज़ार में कोई नहीं लखवा डायरेक्ट शू मन जाए जो आम सौ ही नहीं डायरेक्ट छेतालीस लखेला है छेतालीस बराबर आग संख्या लखी देवा पहला छेव रीते जो एकम दशक सौ हज़ार दस हज़ार लाख दस लाख करो थी आई रीते शू लखे पहला नौ करोड़ पी चौरासी चौरासी लाख बत्रीस बत्रीस हज़ार अब छेल्ले शू सात सौ एक सात सौ एक जो थी गई रीते नौ करोड़ चौरासी लाख बत्रीस हज़ार सात सौ एक तो जो आखी संख्या आपेली हो तो अपने एक लखता आवड़ी जाए पर आवी संख्या हो वच्चे जोड़ा जीरो आई गया हो तो अँ जो डायरेक्ट लाखवाड़ू पे डायरेक्ट छत्तालीस आई गए ये खास ध्यान रखा हमें आग दाखला नंबर चार शू लखेल है आंतरराष्ट्रीय पद्धति प्रमाण अल्पविराम योग्य रीते मूको आंतरराष्ट्रीय संख्या लेखन पद्धति में तो लखो जो हम आप भारतीय पद्धति प्रमाण जोयेलू शूत भारतीय पद्धति प्रमाण भारतीय पद्धति तो शू करता पहला जमनी बाजू से डाई बाजू जता था पची कोईपण संख्या आपेली हो तो त्रण अंक लेता एकम दशक सौ पची अल्पविराम मुकता पची हज़ार दस हज़ार पची अल्पविराम मुकता था पची आग बब्बे अंक लेता जता था आंतरराष्ट्रीय पद्धति में शू करने जो कोईपण संख्या आपेली है कोईपण संख्या आपेली हो तो त्रण अंक लेवा जो एकम दशक सौ पची बीजा त्रण अंक हज़ार जो एक बे त्रण अंक पछी अल्पविराम बीजा त्रण अंक पछी अल्पविराम बीजा त्रण अंक पछी अल्पविराम हवे जो अहीं शू थाय जो अहीं शू थाय एकम दशक सौ पछी आखानू तो क्यों आवशे हज़ारनू पण वाँचो तो करी देवानुं चाहे त्रण सौ पिस्तालीस आवी रीते त्रण सौ पिस्तालीस हज़ार खबर पड़ी गई आपणे पहेलां शू करता था जो बब्बे अंक होय विचारो આવી રીતે છે તો હજાર પછી દસ હજાર હતા અહીંયા શું વાંચતા છપ્પન હજાર વાંચતા એવી રીતે અહીંયા ત્રણ અંક ભેગા લેવાના છે ખબર પડી તો જુઓ પેલી ત્રણ રકમ આપી ચાર રકમ આપેલી છે એને શું કરવાનું યોગ્ય અલ્પવિરામ મૂકવાના આગળ અને પછી શબ્દોમાં લખવાના છે બરાબર જુઓ ઇઠ્યોતેર બાણું દસ બાણું થયા એવી રીતે જુઓ એકમ દશક સો પછી અલ્પવિરામ બીજા ત્રણ અંક પછી અલ્પવિરામ થઈ ગયું હવે આપણે જેમ પહેલાંમાં લાખ બોલતા હતા ને આમાં શું બોલવાનું મિલિયન શીખેલા આપણે એક મિલિયન બરાબર દસ લાખ શું લખાય અહીંયા ઇઠ્યોતેર મિલિયન ઇઠ્યોતેર મિલિયન પછી આ કેટલા વંચાય એમ ભેગા વંચે તો નવસો નવસો એકવીસ પછી શું લખાય પાછળ હજાર નવસો એકવીસ આ છે એના પાછળ શું લખાય હજાર બરાબર કેટલા છે આગળ બાણું બરાબર જો તો કઈ સંખ્યા છે સાતસો પિસ્તાળીસ બાવીસ ત્યાસી છે આવી રીતે હવે જુઓ ત્રણ અંક એક બે ત્રણ બીજા બે બીજા ત્રણ અંક પછી અલ્પવિરામ જુઓ કેટલા થાય અહીંયા સાત સાત મિલિયન પછી આગળ ચારસો બાવન હજાર ચારસો બાવન હજાર કેટલા છે આગળ બસો ત્યાસી એવી રીતે આગળ જો રકમ લખી દઈએ પહેલાં છે આવી રીતે જો
त्रण अंक पछी अल्पविराम, त्रण अंक पछी अल्पविराम। तो जो अहीं 99 थाय, आगळ शू लखाय 99, एकम शू आवशे मिलियन, 99 मिलियन, केटला हशे 985, पाछळ शू लखाय 1000, 985,000 102, बराबर। આગળ 4 નંબરમાં શું છે જો 48 049 831, જો ત્રણ અંક પછી અલ્પવિરામ, બીજા ત્રણ અંક પછી અલ્પવિરામ, તો 48 છે પહેલા, શું લખાય 48, એકમ શું આવશે પાછળ 48 મિલિયન, બરાબર। હવે જો અહીંયા જેમ ત્રણ અંક હતા તો 985 હતા, આગળ 0 છે, અને શું વંચાય ડાયરેક્ટ 49 કહેવાય, 49,000, 849,831, બરાબર। જો થઈ ગઈ રીતે 48,49,831। જો આપણા રીતે સ્વાધ્યાય 1.1માં દાખલો 1-4 જોયા, તો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો।